પંચમહાલના કાલોલમાં વાદળછાયા વાતાવરણ બાદ વરસાદી માહોલ છવાયો છે। ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ભારે પવન સાથે વરસાદનું આગમન થયું છે। ઉકળાટભર્યા વાતાવરણ વચ્ચે વરસાદ વરસતા ગરમીમાંથી લોકોને રાહત મળી છે। મેઘરાજાની પધરામણીથી સ્થાનિકોમાં ખુશીની લહેર જોવા મળી છે। છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો પણ સિંચાઈના પાણી માટે વરસાદની કાગડોળે રાહ જોઈને બેઠા હતા અને હવે ખેડૂતોએ પણ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે સારો એવો વરસાદ પંચમહાલના કાલોલમાં થયો છે। તેને લઈને હવે સિંચાઈ માટે પણ પૂરતું પાણી મળી રહેશે।